હેલો ફ્રેન્ડ્સ, પાયલ્સ હોમમેડ રેસિપીઝમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખવાય તેવી રાજગરાની ભાખરી અથવા રાજગરાના પરોઠા. તેને તમે દરેક ઉપવાસમાં બનાવી શકો ને બહુ જ ઇઝી છે. તેની માટે સૌથી પહેલાં એક મોટા વાસણમાં એક મોટો કપ જેટલો રાજગરાનો લોટ લેવાનો છે. હવે તેમાં 2 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને તેનો મેશ કરી દીધા છે તે લઈશું. બાફેલા બટાકા છે. બટાકાને કારણે બાઇન્ડિંગ સારું રહે છે. હવે 1 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. 1 નાની ચમચી જેટલું જીરું પાવડર એડ કરવાનું છે. અડધી નાની ચમચી જેટલું મરી પાવડર એડ કરશું. 1 થી 1.5 ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. હવે 1 થી 2 ચમચી જેટલું તેલ ઉપરથી રેડશું. 2 ચમચી લીધું છે તેલ અહીંયા મેં. હવે બધાને સરખી રીતે મિક્સ કરીને લોટ બાંધી દેવાનો છે આપણે. અહીંયા તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઉપરથી કોઈ બીજું પાણીનો ઉપયોગ નથી કરવાનો લોટ બાંધવામાં. આપણે જે બટાકો અને દહીં નાખ્યું છે તેનાથી જ લોટ સરસ રીતે મસળીને બાંધાઈ જાય છે. સરખી રીતે મસળીને લોટ બાંધી દેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે ઉપરથી એક નાની ચમચી જેટલું તેલ એડ કરશું. ફરીથી સરખી રીતે અડધી મિનિટ સુધી આપણે મસળી લેવાનો છે લોટને. ને આને 5 થી 7 મિનિટ સુધી રેસ્ટ કરવા માટે રહેવા દેવાનું છે. પાંચ 7 મિનિટ થઈ ગઈ છે. હવે એમાંથી થોડોક લોટ લઈ લઈએ. એક નાનું ગુલ્લું બનાવી દઈશું. અને કોરો રાજગરાનો લોટ લેવાનો છે, તેમાં રગદોળ લેવાનું છે. કોરા રાજગરાના લોટની હેલ્પથી આપણે તેની ભાખરી બનાવી લઈશું. ભાખરી વણી લઈએ. અહીંયા તમારે એક ખાસ ધ્યાન રાખવાની છે એક વાતનું કે તમારે હલકા હલકા હાથે વણવાનું છે, બહુ ભાર દઈને વણવાનું નથી, નહીં તો તમારી રાજગરાની જે આ ભાખરી બનાવીએ છે તે ફાટી જશે. એટલે એકદમ હલકા હલકા હાથેથી જ વણવાનું છે. ને જરૂર લાગે તો કોરા લોટનો ઉપયોગ વધારે કરવો, નહીં તો તમારી જે આડની છે તેની ઉપર આ લોટ ચોંટી જાય છે. એટલે કોરા લોટનો ઉપયોગ થોડો વધારે કરવાનો છે અને હલકા હલકા હાથે વણવાનું. તમે જોઈ શકો છો આપણી ભાખરી વણાઈને તૈયાર છે. તેને હવે હાથમાં લઈ લઈશું અને ગરમ તવા ઉપર નાખી દઈશું. હવે અડધી થી 1 મિનિટ સુધી તેને શેકાવા દેવાની છે. પલટાવી લેવાનું. પલટાવ્યા બાદ તેને અડધી મિનિટ સુધી ફરીથી શેકાવા દેવાનું અને ઉપરથી તેલ લગાવીશું. હવે પલટાવીને શેકી લઈશું. બીજી બાજુ બી હવે ઉપરથી તેલ લગાવીશું થોડું આપણે. બંને બાજુ તેલ લગાવીને સરખી રીતે તેને શેકી લેવાની છે. આ શેકાઈ ગઈ છે. હવે એને પ્લેટમાં નીકાળી લઈશું. સેમ આ જ રીતે આપણે બીજી એક ભાખરી બી બનાવીને તૈયાર કરી લઈએ. કોરા લોટનો ઉપયોગ થોડોક વધારે કરવો ને હલકા હલકા હાથે તેને વણી લઈશું. વણી ગઈ છે અને શેકવા માટે આપણે તવા પર લઈ લઈએ. અડધી મિનિટ બાદ તેને ફેરવી લેવાની છે
ઉપરથી તેલ લગાવીને ફરીથી પલટાવીને શેકી લઈશું. બંને બાજુ તેલ લગાવીને સરખી શેકી લેવાની છે ભાખરીને. આ બી શેકાઈ ગઈ છે, તેને પ્લેટમાં નીકાળી લઈએ. આને તમે દહીં અથવા ચટણી સાથે સર્વ કરી શકો છો. અને મેં અહીંયા ચટણીની રેસિપી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ મેં નાળિયેર અને મગફળીની ચટણી બનાવી છે. જો તમને પસંદ પડે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.